ભગવાન વ્યાસ બોલે છે, પ્રધાન પૂજા, આદિ પૂજા, મૂળ પૂજા ભગવાન મહાદેવના નિરાકાર સ્વરૂપની પૂજા છે. જ્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ બિરાજે છે, ત્યાં ભોરના દેવ, દેવી અને તીર્થ ત્યાં બિરાજે છે. તેથી જે માનવ ભગવાન મહાદેવના શિવાલયે જાય તે માનવને તીર્થોની યાત્રાનું ફલ અને ભોરના સર્વ દેવી દેવતાઓના દર્શનનું ફલ પ્રાપ્ત થાય છે. જે માનવ કથાની અંદર મુખ બંધ રખાય અને કાલ ખુલ્લા રખાય છે,
તો એ સાધના બને. કથામાં બીજા કોઈ નિયમોનું પાલન ન કરો. લાંબા પગ રાખીને બેસો, પ્લોઠી વાળીને બેસો, તમને ઠીક પડે એમ દેહો. પણ કથામાં બે વસ્તુ ધ્યાન રાખવી, મુખ બંધ રાખવું અને કાન ખુલ્લા રાખવું. અને કથામાં વિક્ષેપ પડ્યા પછી પિકઅપ પકડતા વાર લાગે, પેલી ગાડીને ગેર પાડીને કેમ ઢાળ ચડતા વાર લાગે. અને કીર્તન અમારું સાધન છે. જે માનવ એક નિરાકાર સ્વરૂપ શિવલિંગની પૂજા કરે છે તેને દેવ, દેવી, તીર્થ, પિતૃ, દિશા, અનદિશા, ગ્રહ, નક્ષત્ર, પિતૃ સર્વની પૂજાનું ફળ એક શિવલિંગની પૂજા કરવા માત્રથી પ્રાપ્ત થાય. તેટલું જ નહીં, જે માનવ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરે છે તે માનવને ભુવનના સર્વ દેવી દેવતા સૂર્યચંદ્રથી લઈ ભુવનના અસંખ્ય દેવ. તેટલું જ નહીં, ભગવાન વ્યાસે એમ કહ્યું કે જે માનવ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરે છે એ પૂજા કરનારની પણ પૂજા લિંગની અંદર થાય છે. કારણ કયું? કારણ એક જ, એ શિવલિંગ સર્વ ભૂમંડળનું એક સ્વરૂપ છે. કોઈ પણ માણસને પૂછો કે તમને આ ભુવન કેવું દેખાય છે તો એમ હર કોઈ માણસ કહે છે એક લિંગાકાર દેખાય છે. તો શિવલિંગ એ આકાશનું સ્વરૂપ છે. શિવ મહા પણ કહે છે ભગવાન મહાદેવનું શિવલિંગ એ આકાશનું પ્રતીક છે અને આકાશ આપણા પર અનુગ્રહ કરે છે. આકાશને ધારણ કોણ કરે? માં પૃથ્વી. તો પૃથ્વી તસ્ય પીઠિકા, લિંગ અને પીઠ એ આકાશ અને પૃથ્વીનું સ્વરૂપ છે. આકાશ આપણો પિતા છે અને પૃથ્વી આપણી માતા છે. એ માતા પિતાના પ્રતીક સ્વરૂપે આપણે સૌ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરીએ છીએ. જે માનવ સવારમાં ઉઠીને પેલા પૃથ્વી માતાને પગે લાગે, પૃથ્વી તેની રક્ષા કરે છે કારણ કે આપણી માં છે. અને ત્યાર પછી માતા પિતાને પ્રણામ કરે. અને જે માણસ નિત્ય માતાને પિતાને વંદન કરે છે તેના જીવનમાં કોઈ વેદના પ્રગટ નથી. પણ દેવ મંદિરે જાય, તીર્થમાં જાય, પણ ઘરે જે તીર્થ છે એને પગે નથી લાગતા. સાક્ષાત પૃથ્વી માતા આપણને ધારણ કરે છે એને પ્રણામ નથી કરતા. આપણે તો પૃથ્વીના પ્રતીક સ્વરૂપે આપણે પીઠની પૂજા કરીએ, આકાશના પ્રતીક સ્વરૂપે આપણે લિંગની પૂજા કરીએ છીએ. તો આકાશ અને પૃથ્વીમાં સર્વતીર્થ, સર્વદેવ, દેવી એ સમાયેલા છે. તેથી જે માનવ શિવલિંગને પીઠની પૂજા કરે છે તેને ભોરના દેવી દેવતાઓની પૂજાનું ફળ મળે. તેથી ભગવાન વ્યાસ બોલે છે આલયમ સર્વ દેવાનામ તસ્મા લિંગ મુચ્યતે, તસ્મા લિંગ સર્વ દેવતાઓનું નિવાસસ્થાન કોઈ જો હોય તો ભગવાન મહાદેવનું એ શિવલિંગ છે. તો આદિ પૂજા, મૂળ પૂજા, શ્રેષ્ઠ પૂજા, સર્વોપરી પૂજા, જો આ કોઈ જગતની પહેલી જ પૂજા હોય તો ભગવાન મહાદેવના નિરાકાર સ્વરૂપ શિવલિંગની પૂજા છે. આ ધરતી પર એક પણ દેવી દેવતાઓની પૂજા ન થતી હતી ને એ પહેલા નિરાકાર સ્વરૂપ શિવલિંગની પૂજા થતી હતી. જ્યારે પૃથ્વી ઉપર કોઈ અવતારવાદ નહીં હતો ત્યારે માનવ માત્ર, દેવ માત્ર, દાનવ માત્ર સૌ ભગવાન મહાદેવના નિરાકાર સ્વરૂપ શિવલિંગની પૂજા કરતો હતો. અનેક અવતારની પરંપરા ચાલી અને અવતારને ધ્યાનમાં રાખી એક અવતારના નામ ઉપર અનેક સંપ્રદાયોની સ્થાપના થઈ અને કોઈ કોઈ સંપ્રદાયના ધર્મગુરુની થોડી જડતાને કારણે ભગવાન મહાદેવના લિંગ પૂજાથી તેને વંચિત કરવામાં આવે, તેને દૂર કરવામાં આવે. શિવ મહા પણ કહે છે કે આ પૃથ્વી પર કોઈ પણ અવતાર નહીં હતો એ પહેલા દેવ, માનવ ને દાનવ
સૌ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરતો હતો. તેથી આદિ અને મૂળ પૂજા ભગવાન મહાદેવના નિરાકાર સ્વરૂપ શિવલિંગની પૂજા છે. તેથી આ પૃથ્વી ઉપર અસંખ્ય ભગવાન મહાદેવના શિવલિંગ સ્વરૂપો છે. આપણું કોઈ પણ તીર્થ એવું નથી કે જ્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ બિરાજતું ન હોય. જ્યોતિર્લિંગ 12 નથી, 100 કરોડ જ્યોતિર્લિંગ છે. એ 100 કરોડ જ્યોતિર્લિંગોમાં પ્રધાન જ્યોતિર્લિંગ 12, અસંખ્ય જ્યોતિર્લિંગો કહ્યા છે. વને વને તીર્થે તીર્થે સરિતા તટે સમંદર તટે અસંખ્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ બિરાજે છે. તેથી ભગવાન વ્યાસજી શિવ મહાપણમાં કહે છે, પૃથ્વ્યામ યાનિ લિંગાનિ તીર્થે તીર્થે શુભાનિ અન્ય પ્રવાસ્થલે યાનિ પ્રસિદ્ધાનિ સ્થિતાનિ પ્રસિદ્ધાનિ સ્થિતાનિ અન્ય પ્રવાસ્થલે પૃથ્વ્યામ યાનિ લિંગાનિ તીર્થે તીર્થે. અને એટલું જરૂર યાદ રાખજો, તીર્થને તીર્થની ઉપમા ત્યારે જ મળે એ તીર્થમાં ભગવાન મહાદેવ લિંગ સ્વરૂપે બિરાજતા હોય. જો એ તીર્થમાં ભગવાન મહાદેવ લિંગ સ્વરૂપે ન બિરાજે તો તેને તીર્થ ન કહેવાય. ધર્મપુરાણને ધર્મપુરાણ ત્યારે જ કહેવાય છે જ્યારે ધર્મપુરાણમાં મહાદેવનો મહિમા ગાવામાં આવે, ત્યારે તેને ધર્મપુરાણ તરીકે સ્વીકારવામાં આવે છે. જો એ પુરાણમાં ભગવાન મહાદેવનો મહિમા ન ગાવામાં આવ્યો હોય તો તેને ધર્મ પુરાણ તરીકે સ્વીકારવામાં આવતો નથી. આપણે 18 પુરાણમાં 18માં મહાદેવનો મહિમા પ્રથમ ગાવામાં આવ્યો છે. ગોસ્વામીજીએ રામચરિત માનસની રચના કરી તો પહેલા ભગવાન મહાદેવનો મહિમા ગાયો અને પછી ભગવાન રામની કથાનો પ્રારંભ થયો. ધર્મશાસ્ત્ર ને ધર્મશાસ્ત્ર તરીકે ત્યારે સ્વીકારે જયારે મહાદેવનો મહિમા ગાવામાં આવ્યો. તીર્થ ને તીર્થ ત્યારે જ કહેવાય જયારે ત્યાં મહાદેવજી બિરાજતા હોય, અને માનવ ને માનવ ત્યારે જ કહેવાય જે માનવમાં શિવ ભક્તિ હોય. જે માનવમાં શિવ ભક્તિ નથી એ માનવ કોટીમાં પણ ના આવે, દાનવ કોટીમાં પણ ના આવે, ને દેવ કોટીમાં પણ ના આવે. કારણ કે દેવ દાનવ ને માનવ આ ત્રણેયનો દેવ કોઈ હોય તો ભગવાન એ મહાદેવ છે. તેથી માનવે જો પોતાનું પરમ કલ્યાણ કરવું હોય તો માનવ માત્ર કોઈ પણ સંપ્રદાયમાં હોય, સંપ્રદાયનો કોઈ વિરોધ નથી, દરેક સંપ્રદાયો એ બાગના પુષ્પો છે. પણ આત્મકલ્યાણ કરવું હોય તો નિરાકાર સ્વરૂપ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરે. બ્રહ્મા નારદને કહે છે, નારદ આ પૃથ્વી પર કેટલા ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો છે તેની ગણતરી હું તો નથી કરી શક્યો, આ જગતમાં કોઈ નથી કરી શક્યું. બ્રહ્મા નારદને કહે છે, આ શ્લોક બ્રહ્માજીના મુખમાંથી પ્રગટ થાય છે, સુનો નારદ. સર્વેષાં શિવ લિંગાનાં મુને હે મુને નારદ સુનિયા સંખ્યાન વિદ્યતે સર્વ સર્વલિંગામય ભૂમિ સર્વલિંગામય જગત પૂર્ણ વિશ્વ એ ભગવાન મહાદેવનું એક લિંગ સ્વરૂપ છે. જે કાંઈ છે બધું જ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપમાં છે. જોઈએ છે તે પણ મહાદેવના લિંગ સ્વરૂપમાં બિરાજે છે, નથી જોઈ શકતા એ પણ ભગવાન મહાદેવના નિરાકાર સ્વરૂપ શિવલિંગની અંદર બિરાજે છે. પૂર્ણ જગતનું કોઈ પ્રાગટ્ય સ્થાન હોય તો ભગવાન મહાદેવનું એ લિંગ સ્વરૂપ છે. હવે તો ઓછું જોવા મળે, પણ હજી ગામડાઓની અંદર આપણને જોવા મળે. આપણે જે માટલા બનાવતા હોય કુંભાર ભગતને ઘરે જઈએ તો બનાવવા છે માટલા, છાકડા ઉપર લો, છાકડા ઉપર ગારનો પીંડો મેકે, આથડાડતો પહેરો તો એક લિંગ આકાર જ થાય છે, ને એમાંથી એક માટલું બીજું માટલું ત્રીજું માટલું માટલાઓ બહાર પડે છે. તો એક માટીના પિંડમાંથી લિંગ આકાર બનીને અસંખ્ય માટલાઓ જો પ્રગટ થતા હોય
તો આ જેટલા દુનિયામાં માટલાઓ છે એ બધા જ ભગવાન મહાદેવ માંથી પ્રગટ થયેલા છે. એની અંદર શિવ તત્વ બિરાજે અને બધા જ માટલાઓમાં જળ હોય, સૂર્યના કિરણો સૌમાં દેખાય, પૂર્ણ વિશ્વમાં ભગવાન શિવ વ્યાપ્ત છે. સર્વવ્યાપક, સર્વત્ર દરેક જગ્યાએ ભગવાન શિવ બિરાજે છે. તેથી બ્રહ્મા નારદને કહે છે, નારદ, ભગવાન મહાદેવ કેટલા સ્વરૂપે બિરાજે છે તેની મને ખબર નથી. સાંભળો નારદ, લિંગ યુક્તાનિ તીર્થાનિ સર્વં લિંગે પ્રતિષ્ઠિતં સંખ્યાન વિદ્યતે તેષાં તાનિ કિંચિત ગૃહે મયાં. મને ખબર નથી કેટલા લિંગો છે, કેટલા પ્રતિષ્ઠિત લિંગો છે, કેટલા સ્વયંભૂ લિંગો છે, કેટલા દેવતાઓ સ્થાપિત લિંગ છે, કેટલા ઋષિમુનિઓ સ્થાપિત લિંગ છે, તેની મને ખબર નથી. કારણ કે કોઈ લિંગ માનવ સ્થાપિત હોય, કોઈ લિંગ દાનવ સ્થાપિત હોય, કોઈ લિંગ દેવ સ્થાપિત હોય. હે નારદ, હું તમને કેવી રીતે કહું, સંખ્યા ન વિદ્યતે. પણ હે નારદ, મહત્વની વાત તમે સાંભળો. બ્રહ્મા કહે છે, નારદ, પૃથ્વી ઉપર જ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો બિરાજે તેટલું નથી. જેટલા લિંગ સ્વરૂપો આ પૃથ્વી ઉપર બિરાજે છે તેટલા જ લિંગ સ્વરૂપો પાતાળમાં પણ બિરાજે છે. આ બ્રહ્મા બોલે છે, પાતાલે ચાપિ વર્તન્તે. પાતાળમાં ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો બિરાજે છે. હે નારદ, પૃથ્વી ઉપર પાતાળમાં ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ, ત્યાંથી વાત પૂરી નથી થતી. આગળ પણ સાંભળો નારદ, સ્વર્ગે ચાપી તથા ભૂમિ સર્વત્ર પૂજ્યતે શંભો સદેવાસુર માનુષે સદેવાસુર માનુષે સર્વત્ર પૂજ્યતે શંભો સદેવાસુર માનુષ દેવ દાનવ માનવ સૌ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરે. તો પૃથ્વી ઉપર, પાતાળમાં, સ્વર્ગમાં બ્રહ્મા કહે, નારદ, તેટલું નહીં, ત્રણે ત્રણ જગતમાં ભગવાન મહાદેવ બિરાજે છે એ લિંગ સ્વરૂપે. પાછા આ શ્લોક બ્રહ્માના મુખમાંથી પ્રગટ થાય છે, પૂરા વિશ્વમાં ભગવાન શિવ બિરાજે છે, ત્રણે ત્રણ જગતમાં મહાદેવ લિંગ સ્વરૂપે બિરાજે છે. ત્રિજગત શંભુના વ્યાપ્તં સદેવાસુર માનુષં અનુગ્રહાય લોકાનાં લિંગ રૂપે સતરમાં લિંગ રૂપે સતરમાં ત્રણે ત્રણ ભુવનમાં. તેથી આકાશે તારકલિંગમ, પાતાલે હાડકેશ્વર, મૃત્યુ લોકે મહાકાલેશ્વર, ત્રિલંગમ નમોસ્તુતે. તો માનવે પોતાનું જો પરમ મંગલ કરવું હોય તો માનવ માત્ર ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની નિત્ય પૂજા કરવી, રોજ કરવી. એક કામ નહીં, જીવનના કરોડો કરોડો કામ છોડીને જો સુખી થવું હોય અને જીવનના સર્વ દુઃખમાંથી મુક્ત રહેવું હોય તો ભગવાન મહાદેવની અવશ્ય પૂજા કરો. કારણ કે મારો મહાદેવ એક એવો દેવ છે, દેવ દાનવ ને માનવ ત્રણેય દુઃખમાંથી મુક્ત કરનાર છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન. આપણે સૌ પ્રવચન કરીએ કે ભાઈ કર્મના બંધનમાંથી કોઈ મુક્ત ન થાય, જેવા કર્મ કર્યા તેવી પીડા ભોગવવી જ પડે, એમ આપણે બહુ બોલીએ ને સાંભળીએ પણ રોજ કે દરેક માણસે પોતાના કર્મની પીડા ભોગવવી પડે. અને કોને પોતાના કર્મ ભોગવવા પડે? જે મહાદેવની સાધના નથી કરતો તેને.
મહાદેવની જે સાધના કરે છે તે કર્મના બંધનમાંથી પણ મુક્ત બની શકે, કારણ કે મારો મહાદેવ મુક્તિનો દેવ છે. દુનિયાનો કોઈ પણ દેવ જન્મ ને મૃત્યુના ફેરામાંથી મુક્ત ન કરી શકે, પણ મારા શંકરની સાધના કરો એ મારો મહાદેવ જન્મ ને મૃત્યુના ચક્કરમાંથી મુક્ત કરી શકે છે. શંકરાચાર્ય મહારાજે બહુ સરસ વાત, આદિગુરુ શંકરાચાર્ય મહારાજે બહુ સરસ વાત કરી, તેનો જન્મ વખાણવા લાયક છે, તેનો જ જન્મ વખાણવા લાયક છે કે જેનો ફરી જન્મ નથી થતો. પૂજ્ય આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજ, તેનો જન્મ વખાણવા લાયક છે કે જેનો ફરી જન્મ નથી થતો, અને તેનું જ મૃત્યુ વખાણવા લાયક છે, તેનું જ મૃત્યુ વખાણવા લાયક છે કે જેનો ફરી વાર મૃત્યુ નથી થતો. વાલ્મીકીજીએ બહુ સરસ વાત કરી, પાકેલા ફળને જેમ વૃક્ષ ઉપરથી નીચે પડવાનો ભય છે, પાકેલા ફળને જેમ વૃક્ષ ઉપરથી નીચે પડવાનો ભય છે, તે માનવ માત્રને જન્મ પછી મૃત્યુનો જ ભય છે. માનવ માત્રને જન્મ પછી મૃત્યુનો જ ભય છે. તો સર્વ ભયમાંથી અભયતા પ્રાપ્ત કરવા માટે ભગવાન મહાદેવનું ભજન કરવું પડે, અને ધન્ય તે જ જે આ ભુવનમાં જે મહાદેવની સાધના કરે છે. દેવતાઓએ તો મહાદેવને વચન આપ્યું છે, મહાદેવજી તમારી જે ભક્તિ કરે છે ને, તમારું જે ભજન કરે છે ને, એ અમારા માટે પણ પ્રણમ્ય છે, અમારા માટે પણ વંદનીય છે. દેવતાઓએ મહાદેવને ત્યાં સુધી કહ્યું, મહાદેવજી તે તમારું ભજન કરે છે અને જે તમને યાદ કરે છે એવા ભક્તો પર તો અમૃતનો વરસાદ વરસાવીએ છીએ. શ્વેતિ નામ પિયુષ વર્ષાધારા પરિલુપ્ત, લુપ્ત ન થાય, બંધ ન થાય, ખાલી ન થાય, ખૂટી ન જાય, અવિરત વરસાદ વરસતો રહે છે. પાણીનો નહીં, જલનો નહીં, ગંગા જલનો નહીં, અમૃતનો વરસાદ વરસતો રહે છે જેના મુખમાં શિવનું નામ ભજન નિત્ય રહે છે. દેવ માનવ દાનવ ઋષિ મુનિ ઇન્દ્ર બ્રહ્મા અને વિષ્ણુ એ સૌ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરે છે, અને આ ભુવનમાં પહેલી કોઈ લિંગ સ્વરૂપની પૂજા કરી હોય તો એ છે બ્રહ્મા અને વિષ્ણુ. આ ધરતી પર, આ ભુવનમાં, આ પૃથ્વી પર કે પૂરા વિશ્વમાં, પૂરા બ્રહ્માંડમાં પહેલી કોઈ નિરાકાર સ્વરૂપ શિવલિંગની પૂજા કરી હોય તો બ્રહ્માજી છે અને ભગવાન વિષ્ણુજી છે. આ વાતની યાદી દેવડાવે છે લિંગાષ્ટક. જીવનનો આનંદ નહીં પણ પરમ આનંદ જેમને પ્રાપ્ત કરવો હોય તેમને ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરે. ભગવાન વ્યાસજી શિવ મહાપરમા કહે છે કે જે માનવ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરે છે તેને આનંદ નહીં પણ તેને પરમ આનંદની પ્રાપ્તિ થાય.
भगवान व्यास बोले पूजिताभ्याम पितृभ्याम तो परमानंद परमानंद शिवलिंग प्रपूज्यते शिवलिंग प्रपूज्यते। माता पिता नु प्रतीक समझी આપણા સૌના માતા પિતાનું કોઈ જો પ્રતીક હોય તો લિંગ અને પીઠ છે, એ કોઈ સામાન્ય વસ્તુ નથી। હૃદયથી એક સાધુના દીકરા તરીકે હું કહી શકું, જે માણસ નિત્ય શિવાલય જાય ને તેનો માનવ તો વાળ વાંકો ન કરી શકે, દાનવ તો વાળ વાંકો ન કરી શકે, દેવ પણ તેનો વાળ વાંકો ન કરી શકે। નિત્ય જે શિવાલય છે, મહાદેવના શિવાલય નિત્ય જે જાય। અરે શિવપુરાણમાં ત્યાં સુધી કહ્યું કે કોઈ માણસ શિવાલય ન જઈ શકે, પણ શિવાલય ઉપર ધજા ફરકતી હોય ને એમનું ખાલી દર્શન કરો ને તો પણ કીર્તિની ભક્તિની સંપત્તિની પ્રતિષ્ઠાની જ્ઞાનની વિદ્યાની ભક્તિની ધજા આસમાનમાં ફરકતી રહે। એ મારો શંકર છે, એ મારો મહાદેવ છે। એ તો માણસો ભૂલ્યા છે, રસ્તા ભૂલી ગયા છે। મૂળ શંકર છે, મૂળ મહાદેવ છે। આપણે સૌરાષ્ટ્રમાં તો ખાસ કોઈ વડીલનું મૃત્યુ થાય ને તો દેવો મેકવા ક્યાં જાય છે? શિવાલય। તો મર્યા પછી આપણા કોઈ દીવા મેકવા માટે શિવાલય જાય એના કરતા એકવાર શિવાલય જઈને દીવોનો પ્રગટ કરી દે, જન્મ જન્માનો અંજવાળો થઈ જાય। પણ જે જીવતા શિવાલય નથી ગયા ને એના દીવા શિવાલય નથી પોકતા, વચ્ચે ઓલાઈ જાય છે। ઘરેથી દીવો લઈને નીકળે જાય, વચ્ચે બોલાય જાય, પછી ઘૂમરો થાય, બધા ભેગા થાય, એટલે બાકા હશે બાકા, આપણે ગણો બાકા હા કે ને બાકા, તો કે હા લા લા જગ જગ, એ જે જગવે છે પાછો દીવો તેલમાં ડૂબી જાય હાલે। એટલે ધન્ય તો તે છે નિત્ય જે મહાદેવનું દર્શન કરે છે। ભલે સમજો ભાઈ નિત્ય ન કરી શકો, સોમવારે જાઓ। આમ તો સોમવાર ભગવાન શંકરનો નથી, સોમવારને દિવસે લક્ષ્મી દેવીની પૂજા કરવી જોઈએ અને બ્રાહ્મણોને ભોજન કરાવો તો સંપત્તિ મળે, જેને પૈસાવાળો થવું હોય એને આવું કરવું। સોમવારે લક્ષ્મી દેવીની પૂજા અને બ્રાહ્મણોને ભોજન કરાવો એટલે શિવમાં પણ મેં એમ કહ્યું કે સંપત્તિ મળે। મંગળવાર કાલી દેવીનો અડદમગનું દાન કરો, રોગમાંથી મુક્તિ મળી જાય। મંગળવાર કાલીદેવીની સાધના અને અડદમગનું દાન, બુધવાર ભગવાન વિષ્ણુનો, બોલો જો બુધવાર આપણે હારન, બુધવાર બેવડે કે હારું કામ કરવામાં બેવડે, પાછું નબળું કરવું હોય તો વાંધો નહીં કરી નાખો, બુધવારે બેનભાઈ જુદા ન પડે, બુધવારે બહાર ગામ ન જવાય, બુધવાર ભગવાન વિષ્ણુનો વાર છે, ગુરુવાર ગુરુદેવતાઓનો વાર છે, શુક્રવાર સર્વદેવતાઓનો વાર છે, શનિવાર રુદ્રદેવનો વાર છે અને રવિવાર સૂર્ય પ્રધાન છે। રવિવારને દિવસે સૂર્યનારાયણની વંદના કરવી, સૂર્યનારાયણની પૂજા કરવી અને કોઈ સાધુ બ્રાહ્મણને ખીરનું ભોજન કરાવવું તો ઘરમાં નિર્ધનતા ન આવે। તો સાત વારમાંથી એક પણ વાર શંકર ભગવાનનો નથી। સોમ લક્ષ્મી, મંગળ કાલી, બુધવાર વિષ્ણુ, ગુરુવાર ગુરુદેવતા, શુક્રવાર સર્વદેવતા, શનિવાર રુદ્રદેવ, હરિવાર સૂર્યદેવ, તો સાત વારમાંથી એક પણ વાર શંકર ભગવાનનો નથી તો ક્યાં વારને દિવસે ભગવાન શિવનું પૂજન કરવું? તો ભગવાન વ્યાસે એમ કહ્યું કે સાતે સાત વારનો માલિક શંકર છે, પણ તમને જ્યારે નવરાય મળે ત્યારે ભગવાન શંકરની પૂજા કરો। તેથી કોઈ પણ માણસ કોઈ પણ સમય ભગવાન મહાદેવની પૂજા દર્શન કરી શકે એવો મારો શંકર, શંકરના શિવાલયમાં કોઈ પટ નહીં, શંકરના શિવાલયમાં કોઈ પટ નહીં, અને મહાદેવના જીવનમાં કોઈ ખટપટ નહીં, શિવાલયમાં કોઈ પટ નહીં, મહાદેવના જીવનમાં કોઈ કપટ નહીં, અને પછી કોઈ ખટપટ નહીં। આપણું જીવન તો આ ગામની ખટપટ કરવામાં જ પૂરું થાય। રવિન્દ્ર ટાગોરનું બહુ સરસ એક સૂત્ર છે, પર્ણ જ્યારે પ્રેમ કરે ત્યારે પુષ્પ ખીલે છે,
પણ જ્યારે પ્રેમ કરે ત્યારે પુષ્પ ખીલે છે, અને પુષ્પ જ્યારે આરાધના કરે ત્યારે ફળ આવે છે. પર્ણ જ્યારે પ્રેમ કરે ત્યારે પુષ્પ ખીલે છે, અને પુષ્પ જ્યારે આરાધના કરે ત્યારે ફળ આવે છે. પણ એ જ પુષ્પ જ્યારે ખટપટ કરે ને ત્યારે કાંટા ઉગે છે. અને કર્યું છે જ આપણે બધા એ બધું પટ અને કપટ અને ખટપટ વગરનું કોઈ જીવન હોય તો મારા શંકરનું છે.